વડોદરામાં પ્રોહિબિશનના કેસમાં પકડાયેલા 51,88,000ના દારૂ પર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે। વડોદરા શહેરના માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 1 વર્ષ દરમિયાન પ્રોહિબિશનના કેસોમાં પકડાયેલા દારૂનો જથ્થો એક સાથે નાશ કરાયો હતો। માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનમાં 51,88,900ની કિંમતનો પોલીસે દારૂ ઝડપી પાડ્યો હતો। ચીખોદરા ગામ પાસે પોલીસ અધિકારીઓની હાજરીમાં 20,147 નંગ દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવી દેવાયું હતું। માંજલપુર પોલીસ સ્ટેશનનો 2017, 2018, 2019ના વર્ષમાં જે પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડાયેલ છે, જેમાં કુલ મુદ્દામાલ અમોએ 14,292 બોટલ પકડેલી હતી થયેલ, જે નામદાર કોર્ટમાંથી જરૂરી મંજૂરી મેળવી। નામદાર કોર્ટમાંથી મંજૂરી મેળવ્યા પછી એસટીએમ શ્રી વડોદરા શહેર, ડીસીપી ઝોન 3 F ડિવિઝનના શ્રી કુંપાવ સાહેબની હાજરીમાં આ મુદ્દામાલ પાથરવામાં આવેલ છે અને જેમાં નાશ કરવા પાત્ર અમારો મુદ્દામાલ જે આપ જોઈ રહ્યા છો તે ગોઠવેલો છે, જેમાં કુલ 14,156 બોટલ છે અને